શિષ્ટાચાર એટલે સામેનાને શું ગમશે તેમ વર્તવું તે શિષ્ટાચાર. બે શબ્દો આપ્યા છે, બહુ સુંદર મજાના શબ્દો છે, અને સ્વામી રંગનાથાનંદજી એની ડેફિનેશન આપી છે. બે શબ્દો છે, શિષ્ટાચાર અને મૂલ્યબોધ. મારે પણ આજે આ વિષય સાથે બે શબ્દો જોડીને જવું છે, અને એમાં વિચાર, આચાર અને શિષ્ટાચાર. શિષ્ટાચાર એટલે સામેનાને શું ગમશે તેમ વર્તવું તે શિષ્ટાચાર. સાષ્ટાંગ દંડવત કરી નાખવાના શિષ્ટાચાર, મોઢે બાંધીને બેસવાનું શિષ્ટાચાર, સફેદ કપડાં પહેરવાના શિષ્ટાચાર, ચપ્પલે સફેદ ગોતીને પહેરવાના. સારું છે આપણું આટલું જ ચાલે, એટલે આપણે ચલણમાંય સફેદ નોટો જ ચલાવીએ એવા છે કે નહીં, હું પિંક નોટને ન અડું, સફેદ નોટને અડું. આ શિષ્ટાચાર છે. When I do believe that what I am doing is being reflected and my impression is going negative, જે હું કરું છું તે મારું શિષ્ટાચાર છે. તો મૂલ્યબોધ શું છે? મને અંદરથી જે ઉગ્યું છે એમ હું કરી રહ્યો છું, અને એ કરી લીધા પછી બેસ્ટ છે એનો મને અહેસાસ પાછો અંદર જાય છે, તે મૂલ્યબોધ છે. અમારી વ્યાખ્યા નથી, રંગનાથ આનંદજીએ સુંદર ડેફિનેશન આપી, બહુ સુંદર મજાનો આર્ટિકલ છે. મૂલ્યબોધ શું છે સાહેબ? તમે સવારે દર્શને કરવા જતા હો, તમે મેં જો અમારે, હું જૈન સમાજની વચ્ચે ઉછરેલો છું, જોઉં છું સવારના પોરમાં ખુલ્લા પગે એક વસ્ત્ર ઓઢીને બહુ ટેન્શન સાથે પૂજા પાણી કરવા આપણે જતા હોઈએ, અને અંદર રહીએ ત્યાં સુધી સારા સારા જ રહીએ. રસ્તામાં આપણે મોબાઈલ ઉપર બે ચાર જણાને પતાવી નાખવાની અથવા એનું કામ પતાવી નાખવાની સૂચના આપતા જઈએ. અંદર હતો ને એ શિષ્ટાચાર હતો. કોઈની સામે લાકડી થઈને ઝૂક્યા ને એ શિષ્ટાચાર હતો. કોઈએ કહ્યું ને ઊભા થઈને ઉછામણી કરીને એ શિષ્ટાચાર હતો. એ ઉછામણી કરીને ઘરે આવી ત્યારે જે માથાકૂટ થાય કે તમે શું આટલું બધું, અને દીકરો આપણને કહે હવે બહુ બહાર ન કાઢતા, બારોબાર જઈને દાન બોલી આવે, સાળો મુશ્કેલી છે, ત્યારે અંદરથી થાય કે આ કરવા જેવું હતું કે નહોતું, ત્યારે જે જવાબ મળે છે એ મૂલ્યબોધ છે સાહેબ. તો પછી શિષ્ટાચારની બદલે શું હોવું જોઈએ? વિશિષ્ટ આચાર. વિચાર, આચાર અને શિષ્ટાચાર, પણ આપણી પાસે તે અપેક્ષા છે વિશિષ્ટ આચાર. વિશિષ્ટ આચાર એટલે શું? કુમારપાળભાઈએ જે વર્ણવ્યું તે બધું વિશિષ્ટ આચાર. આમ થવું જોઈએ, આમ હોઈ શકે, આમ હોવું જોઈએ, એ બધો જ વિશિષ્ટ આચાર જો તમે આચરો તો. નાઉ લેટ અસ આસ્ક અવરસેલ્વ્સ, આપણે આપણી જાતને પ્રશ્ન પૂછીએ. સર આ શબ્દ સમજવા જેવો છે, વચ્ચે આ શબ્દ આવ્યો એટલે મને વિચાર આવ્યો. રત્નસુંદર વિજયજી મહારાજનું એક સુંદર વાક્ય છે, બુદ્ધિ જે ગુણો બીજાની અંદર માગે છે, બુદ્ધિ જે ગુણો બીજાની અંદર માગે છે તે હૃદય જો મારી અંદર માગે તો મૂલ્યબોધ આવે. તે મારી અંદર માગે. વર્ષો પહેલા સ્વામી શિવાનંદજીના પહેલા અવતરણ આવતા હતા, એમાં એક અવતરણ આવતું હતું, તમે એવો વ્યવહાર કોઈ સાથે ન કરો કે જે વ્યવહાર તમારી સાથે કોઈ કરે તો તમને ન ગમતો હોય. આવું નાનો હતો ત્યારે કેલેન્ડરમાં વાંચતા હતા, હાળું કેલેન્ડરમાં વાંચ્યું પણ ઘણી વાર બહુ કામ આવતું હોય છે. આઈ વિલ નોટ ડિસ્ટર્બ અધર ઇફ હી ઇઝ નોટ ગોઈંગ ટુ ડિસ્ટર્બ મી. આ એક વાત છે, યાદ રાખજો. નંબર ટુ, આઈ કાન્ટ ડિસ્ટર્બ અધર ધો હી ડિસ્ટર્બ્સ મી. આ બે વચ્ચેનો ગેપ સમજજો સાહેબ. સાહેબ એને નથી કર્યું તો આપણે શું કરીએ? આ એક ભાગ છે. એને ન કર્યું તો પણ મારાથી ન જ કરાય, અથવા એને કર્યું તો પણ મારાથી ન કરાય, તે મૂલ્યબોધ છે. ભારતમાં ને વિદેશમાં ફેર શું? આટલો જ ફેર સાહેબ. આપણે ધર્મના માણસો ને વિદેશમાં વસતા લોકો વધુમાં વધુ નીતિના માણસો. આપણે ત્યાં ધર્મનાશ નથી, નીતિનાશ છે. ધર્મ એટલે બાહ્ય, નીતિ એટલે આંતરિક. ધર્મ એટલે બોલો તે, નીતિ એટલે આચરો તે. ક્લિયર ડિફિનેશન.